જય સ્વામિનારાયણ. હું સુનીતા બેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે પડવાળી ફરસી પૂરી બનાવશું. પડવાળી ફરસી પૂરી બનાવવા માટે કાળા મરીનો ભૂકો, મીઠું, અજમો, મેંદાનો લોટ, ઘી, ઉપર ભભરાવા માટે મેંદાનો લોટ, તળવા માટે તેલ, લોટ બાંધવા પાણી. સૌપ્રથમ મેંદાના લોટને ચાળી લઈશું. અહીંયા આપણે 1 કપ મેંદો લીધો છે. હવે તેમાં અડધી ચમચી મીઠું, 1 ચમચી કાળા મરીને અધ કચરા વાટી લીધેલા છે, 1 ચમચી અજમો હાથમાં ચોળીને નાખવાનો. ત્રણ ચમચી તેલ નાખશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે મુઠ્ઠી વળે એટલે મોણ બરોબર છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને કઠણ લોટ બાંધશું. લોટને તેલ લગાવી તેને 10 મિનિટ રહેવા દઈશું. હવે આપણે લોટને 3 સરખા ભાગ કરી લઈશું. હવે આપણે આને રોટલીની સાઈઝમાં વણી લઈશું. આને આપણે આટલી પાતળી વણવાની છે. આ જ રીતે બીજી પણ વણી લઈશું. હવે આની ઉપર થોડું ઘી લગાવી દઈશું. પછી તેના ઉપર મેંદાનો લોટ ભભરાવી દઈશું. આની ઉપર બીજી રોટલી પણ મૂકી દઈશું. આવી રીતે ત્રણેય રોટલી ઉપર ઘી લગાવી મેંદાનો લોટ ભભરાવી દઈશું. હવે આને આ રીતે રોલ વાળી લઈશું. ચપ્પુના મદદથી આ રીતે કટિંગ કરી લઈશું.
આપણે આને આ રીતે હાથેથી ગોળ કરી લઈશું. અહીંયા આપણે વણ્યા વગરની પૂરી બનાવવાની છે. આ વાટકીને લુયા ઉપર મૂકીને પૂરી બનાવશું. હવે આપણે ગેસ શરૂ કરી તેલને ગરમ કરવા મૂકશું. હવે આપણે તેલ ચેક કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં પૂરી નાખી દઈશું. સરસ ગોલ્ડન કલર થઈ ગયો છે. હવે આપણે આને લઈ લઈશું. તરત જ તૂટી જાય અને ઘણા બધા પડવાળી ફરસી પૂરી બની છે.